ફ્રેન્ડ્સ, વેજ કુકિંગ ટિપ્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ ફરસાણ એટલે કે ખાંડવીની રેસીપી જોઈશું, જેને દહીં વડી કે પાટોડી પણ કહેવાય છે. તો આ વિડીયોમાં હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ અને બધી જ ટિપ્સ સાથે ખાંડવી બનાવવાની રીત જણાવીશ. જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે શરૂ કરીએ ખાંડવી બનાવવાનું. ખાંડવી બનાવવા માટે આપણે એક બાઉલમાં સૌથી પહેલા 1 કપ ચણાનો લોટ લઈ લઈશું. અહીંયા આપણે ચણાનો લોટ ફ્રેશ હોય અને એકદમ ઝીણો હોય તેવો જ યુઝ કરવાનો છે. ત્યાર પછી તેમાં એડ કરીશું 1 કપ જેટલું ખાટું દહીં. આપણે ચણાનો લોટ જેટલો પણ લઈએ એટલું જ આપણે દહીંનું માપ લેવાનું છે. અને ખાંડવીમાં ખટાશ માટે દહીં કે પછી છાશનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે એમાં 2 કપ જેટલું પાણી લઈ લઈશું. અને જો તમારે અહીંયા દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરવો હોય તો 1 કપ ચણાના લોટની સાથે 3 કપ જેટલી છાશ લેવાની છે. અને જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો કોઈ પણ વાટકીનું માપ તમે અહીંયા લઈ શકો છો. ત્યાર પછી આપણે એડ કરીશું ચપટી હિંગ, ½ ટીસ્પૂન જેટલી હળદર. હળદરથી ખાંડવીનો એક સરસ યલો કલર આવશે. સ્વાદ અનુસાર સોલ્ટ અને આદુ મરચાંની પેસ્ટ. ત્યાર પછી આપણે હેન્ડ બ્લેન્ડરની મદદથી તેને મિક્સ કરી લઈશું, જેથી એક પણ લમ્સ ન રહે અને ઝડપથી મિક્સ થઈ જાય. અહીંયા તમે કોઈ પણ વિસ્ક કે પછી કોઈ મેન્યુઅલ બ્લેન્ડર હોય તેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેને ફિલ્ટર કરી લઈશું, જેથી આદુ મરચાં આપણે જે એડ કર્યા છે તે ફિલ્ટર થઈ જશે. અહીંયા આપણે બ્લેન્ડરથી મિક્સ કરેલું હોવાથી ઓલરેડી આદુ મરચાંનો ટેસ્ટ તેમાં આવી જ ગયો હશે. હવે આપણે આ બેટરને કૂક કરવા માટે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈ આપણે થીક બેઝ હોય તેવી જ સિલેક્ટ કરવાની છે. અને જો તમારી પાસે નોનસ્ટિકની કઢાઈ હોય તો તે તમે યુઝ કરી શકો છો. હવે આપણે સ્ટવની ફ્લેમ શરૂઆતમાં હાઈ રાખીશું અને બેટરને આપણે કઢાઈમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરીશું. આપણે અહીંયા બેટરને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે તેમાં લમ્સ ન પડી જાય. હવે બેટર ગરમ થાય અને લમ્સ જેવું લાગે ત્યારે આપણે સ્ટવની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દેવાની છે અને સતત બેટરને હલાવતા જ રહેવાનું છે. બેટરને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે અહીંયા બેટર આપણું કાચું પણ ન રહેવું જોઈએ અને ઓવરકૂક પણ ન થવું જોઈએ. જો આપણું બેટર ઓવરકૂક થશે તો આપણે બેટરને જ્યારે સ્પ્રેડ કરીશું ત્યારે સારી રીતના સ્પ્રેડ નહીં થાય અને પતલી ખાંડવી નહીં બને. બેટરને કૂક થતાં 12 to 15 મિનિટ લાગી શકે છે. હવે બેટર આપણું થીક થઈ ગયું છે, તો આપણે પરફેક્ટ કૂક થયું છે કે નહીં તે કન્ફર્મ કરવા માટે એક ટ્રીક અપનાવીશું. તો એના માટે આપણે એક સ્ટીલની પ્લેટ લઈ લેવાની છે અને આ રીતે બેટરને થોડું સ્પ્રેડ કરી દેવાનું છે. અને થોડી વારમાં એ ઠંડુ પડે તરત એક એજ ઉપરથી આ રીતે રોલ કરવાનો ટ્રાય કરીશું. અને જો ઉખડતું હોય એવું લાગે તો આપણું બેટર એકદમ પરફેક્ટ છે. અને જો તમારે આ રીતે રોલ ન વળે તો થોડી વાર પછી ફરીથી ચેક કરવાનું છે. તો બેટર પરફેક્ટ કૂક થઈ ગયા પછી આપણે તેને થોડું થોડું લઈને આ રીતે પ્લેટફોર્મ ઉપર સ્પ્રેડ કરીશું. મેં અહીંયા પ્લેટફોર્મને પહેલેથી એકદમ ક્લીન કરીને રાખેલું છે અને અહીંયા પ્લેટફોર્મની સરફેસને આપણે ઓઇલથી ગ્રીસ કરવાની જરૂર નથી પડતી, કેમ કે ચણાનો લોટ જો સારી રીતે કૂક થયેલો હશે તો આપણે ઇઝીલી ખાંડવી રોલ થઈને ઉખડી જ જશે. અહીંયા મેં બેટરને સ્પ્રેડ કરવા માટે ડો કટરનો ઉપયોગ કર્યો છે. તમે અહીંયા સ્પ્રેડ કરવા માટે મોટો તાવેતો કે પછી સ્ક્રેપરનો ઉપયોગ કરી શકો છો. અને બેટરને તમે તમારી કન્વિનિયન્સી પ્રમાણે સ્ટીલની મોટી પ્લેટ કે પ્લાસ્ટિકની શીટ કે પછી કિચન પ્લેટફોર્મ ઉપર પણ સ્પ્રેડ કરી શકો છો. અહીંયા તમારે બેટર સ્પ્રેડ કરવામાં થોડી સ્પીડ રાખવાની છે. જો બેટર ઠંડુ થઈ જશે તો સારી રીતે પતલું સ્પ્રેડ નહીં કરી શકાય. હવે આપણે નાઈફની મદદથી સરખા અંતરે આ રીતે કટ બનાવી લઈશું અને એજીસને આપણે ટ્રીમ કરી લેવાની છે. હવે આપણે સ્પ્રેડ કરેલું બેટર જ્યારે ઠંડુ થાય પછી આપણે 1 by 1 એક બાજુની એજથી ખાંડવીને ફોલ્ડ કરવાનું શરૂ કરીશું અને રોલ વાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત રોલ વળે છે, કેમ કે આપણું જે બેટર છે એકદમ પતલું સ્પ્રેડ થયેલું છે. તો આ રીતે આપણે 1 by 1 બધા રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે બધા જ રોલને એક સિંગલ લેયરમાં એક પ્લેટમાં પાથરી લઈશું અને ઉપરથી વઘાર કરીને તેમાં રેડીશું, જેથી વઘાર સારી રીતે દરેક ખાંડવી પર સ્પ્રેડ થઈ શકે.
તો વઘાર કરવા માટે આપણે વઘાર્યું કે પછી નાનું પેન હાઈ ફ્લેમ પર સેટ કરી લઈશું અને તેમાં આપણે એપ્રોક્સિમેટ 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય ત્યારે હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું અને રાઈ કકડે એટલે આપણે તરત જ સ્ટવની ફ્લેમ લો કરી લેવાની છે અને એડ કરવાનું છે હાફ ટીસ્પૂન જીરું. હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું જેથી આપણો વઘાર બળી ન જાય અને એડ કરીશું 1 ટીસ્પૂન તલ, થોડા મીઠા લીમડાના પાન અને લીલા મરચાં અને છેલ્લે આપણે ગરમ મસાલો એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલો. ગરમ મસાલાથી ખાંડવીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે ખાંડવીની ઉપર ચમચીથી આ રીતે વઘારને સ્પ્રેડ કરી લઈશું તો મોંમાં પાણી આવી જાય તેવી પતલા લેયરવાળી ખાંડવી રેડી થઈ ગઈ છે. તમે ખાંડવીને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને ઉપરથી થોડી કોકોનટની છીણ અને કોથમીરથી ગાર્નિશ કરી વધારે ટેસ્ટી બનાવી શકો છો. આઈ હોપ તમને મારી રેસીપી ગમી હશે. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ એન્ડ સપોર્ટિંગ માય ચેનલ. સી યુ નેક્સ્ટ ટાઈમ.